What is tax? A tax may be defined as a pecuniary. Pecuniary એટલે monetary. Monetary એટલે પૈસા જેમાં ઇન્વોલ્વ હોય. Burden laid upon individual or property owner to support the government. આ ટેક્સ કોના પર નાખવામાં આવે? ઇન્ડિવિજ્યુઅલ પર કાં તો પ્રોપર્ટી ઓનર પર. શેને માટે? ગવર્મેન્ટને સપોર્ટ કરવા. એ કોણ નાખે ટેક્સ? ગવર્મેન્ટ. તો ઇટ ઇઝ અ ફાઇનાન્શિયલ ચાર્જ ઇમ્પોઝ બાય ધ ગવર્મેન્ટ ઓન ઇન્કમ, કોમોડિટી ઓર એક્ટિવિટી. અ ટેક્સ ઇઝ નોટ અ વોલેન્ટરી પેમેન્ટ ઓર ડોનેશન. ભાઈ ગવર્મેન્ટ એવું ના કે કોઈ ટેક્સ ચૂકવાય તો ચૂકવજો, તમારે ટેક્સ ચૂકવવો જ પડશે. સો ઇટ ઇઝ કમ્પલસરી બટ એન એન્ફોર્સ કોન્ટ્રીબ્યુશન. એન્ફોર્સ એટલે કમ્પલસરી, દબાણથી લેવામાં આવતું કોન્ટ્રીબ્યુશન. Thus it can be said that tax is compulsory extortion of the money by the government. ગવર્મેન્ટ આપણી પાસેથી કમ્પલસરીલી જે પૈસા લઈ લે છે ને એને ટેક્સ કહેવાય. વાય આર ટેક્સીસ લેવિડ? કેમ ટેક્સ નાખવામાં આવે? તો હવે સિમ્પલ લોજિક છે. ગવર્મેન્ટ આપણને રોડ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પછી પોલીસ, લો, આ બધી ફેસિલિટી પ્રોવાઈડ કરે છે. પોલીસ ના હોત તો બધા ચોર બેફામ બની જાત. રોડ ના હોત તો જવાવાનું ફાવે ના આપણને. તો આ બધી વસ્તુ આપણને કોણ આપે છે? ગવર્મેન્ટ. તો આ બધી વસ્તુ કરવા માટે ગવર્મેન્ટને શું જોઈએ? ફંડ જોઈએ ને. તો ગવર્મેન્ટને ફંડ ક્યાંથી મળે? મારા તમારા જેવા લોકો જે ટેક્સ ચૂકવે એનાથી જ આ ફંડ મળે ને. તો ઇન એની વેલફેર સ્ટેટ ઇટ ઇઝ ધ પ્રાઇમ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ ગવર્મેન્ટ ટુ ફુલફિલ the increasing development need of the country and its people by way of public expenditure. લોકોની બરાબર અને કન્ટ્રીની ડેવલપમેન્ટની નીડ જે સેટિસ્ફાઈ કરવાની હોય એને માટે ગવર્મેન્ટને શું જોઈએ? પૈસા. India, being a developing country, has been striving to fulfill the obligation of a welfare of state with its limited resources. The primary source of revenue being the levy of the tax. ઇન્ડિયામાં નહીં, ઓલ ઓવર વર્લ્ડમાં જેટલી બી ગવર્મેન્ટ છે એની પ્રાઇમરી સોર્સ ઓફ ઇન્કમ શું છે? ટેક્સ છે. Though the collection of tax is augment as much revenue as possible to government to provide a public service. Over the years, it has been used as an instrument of fiscal policy to stimulate the growth of the government. Though the collection of taxes augment as much revenue is possible to the government to provide public service over the years, it has been used as instrument to fiscal policy. Fiscal policy એટલે ફાઇનાન્શિયલ પોલિસી. દર વર્ષે આપણા ફાઇનાન્સ મિનિસ્ટર અત્યારે કોણ છે? નિર્મલા સીતારમણ. જે બજેટ રજૂ કરે એ બજેટ શું છે? પ્રપોઝડ ફાઇનાન્શિયલ પોલિસી છે. જ્યારે બજેટને સંસદમાં એપ્રૂવ કરવામાં આવે ત્યારે શું બની જાય? ફિસ્કલ પોલિસી કે લો થઈ જાય. Thus tax are collected to fulfill the socio-economic objective. હવે તમારે લખવાનું શું છે એ હું તમને કહી દઉં. પહેલું વોટ ઇઝ ટેક્સ, પછી ડાયરેક્ટ. ત્રીજો પ્રશ્ન ડિફરન્સ બિટવીન ડાયરેક્ટ એન્ડ ઇનડાયરેક્ટ ટેક્સ. 2.5 થી 5 માર્ક્સમાં આવશે 100%. હા, ડાયરેક્ટ ટેક્સ એટલે તમે ઇન્કમ અર્ન કરી અને એના ઉપર તમે જ ગવર્મેન્ટને ટેક્સ આપ્યો, દેટ ઇઝ ડાયરેક્ટ ટેક્સ. મીન્સ બર્ડન ઓફ ટેક્સ જેના પર નાખવામાં આવે એ જ ડાયરેક્ટલી કોને પે કરે છે? ગવર્મેન્ટને પે કરે છે. દેટ ઇઝ ડાયરેક્ટ ટેક્સ. ઇન્કમ ટેક્સ, વેલ્થ ટેક્સ, ગિફ્ટ ટેક્સ, દે આર ધી એક્ઝામ્પલ ઓફ ડાયરેક્ટ ટેક્સ. ઇનડાયરેક્ટ ટેક્સ કોને કહેવાય? જેના પર ટેક્સ નાખ્યો છે એ ગવર્મેન્ટને નથી પે કરતો, પણ એ બીજા કોઈને પે કરે છે અને વાયા ગવર્મેન્ટને મળે છે. ફોર એક્ઝામ્પલ, તમે કોઈ પ્રોડક્ટ પરચેસ કરો, સપોઝ દર્પણી એથર લીધું, તો એથર પરચેસ કર્યું તો એના ઉપર જે પણ ગવર્મેન્ટ ટેક્સીસ હશે, કારણ કે એથરનો ભાવ આમ અલગ બતાવતા હશે અને ટેક્સ સાથે ભાવ અલગ થઈ જતો હશે,
તો એના ઉપર જે બી ગવર્મેન્ટ ટેક્સીસ છે એ બધા જ ટેક્સીસ દર્પણ કોને આપે છે? હીરોને. જે એથરનો પ્રોડ્યુસર છે, ઓનર છે, એને આપે છે, એથર કંપનીને આપે છે. અને કંપની એ ટેક્સ કોને આપશે? ગવર્મેન્ટને. તો આ થઈ ગયો ઇનડાયરેક્ટ ટેક્સ. ડાયરેક્ટ ટેક્સની ડેફિનેશન: direct tax is the tax is imposed directly on income or wealth of a person. વ્યક્તિની ઇન્કમ કાં તો વેલ્થ ઉપર ડાયરેક્ટલી જે ટેક્સ લાગે એ શું કહેવાય? ડાયરેક્ટ ટેક્સ. પછી if tax is levied on a price of goods or service, it is called indirect tax. જ્યારે ટેક્સ આપણે શેના પર નાખીએ? વસ્તુ કે સેવાની કિંમત પર, તો એ શું કહેવાય? ઇનડાયરેક્ટ ટેક્સ. પછી બીજો પોઈન્ટ, ડાયરેક્ટ ટેક્સ. અ ટેક્સ ઇઝ સેડ ટુ બી ડાયરેક્ટ. A tax is said to be direct when impact and incidence of tax are on the same person. ઇન્કમ મારી છે, એના પર ટેક્સ ચૂકવવાની ઇમ્પેક્ટ બી કોને થશે? મને જ થશે. અને ટેક્સ ઇન્સિડન્સ પર કોના પર થયું? મારા પર જ થયું. તો એ ડાયરેક્ટ ટેક્સ. પણ ઇનડાયરેક્ટ ટેક્સમાં અ ટેક્સ ઇઝ સેડ ટુ બી ઇનડાયરેક્ટ વેન ઇમ્પેક્ટ એન્ડ ઇન્સિડન્સ ઓફ ટેક્સ આર ઓન ડિફરન્ટ પર્સન. મેં દુકાનમાંથી કોઈ વસ્તુ ખરીદી તો એ ટેક્સ, વસ્તુ મોંઘી થઈ ગઈ તો ટેક્સની ઇમ્પેક્ટ કોના પર થઈ? મારા પર. પણ સેલ કોનું થયું? દુકાનવાળાનું. તો જીએસટી કોણે પે કરવો પડશે? દુકાનવાળાએ. તો ઇન્સિડન્સ ઓફ ટેક્સ કોના પર થયું? શોપકીપર પર. પણ ઇમ્પેક્ટ કોના પર પડી? કસ્ટમર પર. તો દેટ ઇઝ ઇનડાયરેક્ટ ટેક્સ. ડાયરેક્ટ ટેક્સમાં દેર ઇઝ નો શિફ્ટિંગ ઓફ બર્ડન ડાયરેક્ટલી બોર્ન બાય ધ ટેક્સ પેયર. ડાયરેક્ટ ટેક્સનું બર્ડન શિફ્ટ થતું નથી. બટ ઇનડાયરેક્ટ ટેક્સ હોય તો બર્ડન ઇઝ શિફ્ટેડ ટુ સબસિક્વન્ટ બાયર. એટલે બર્ડન કોના પર પડી જાય? કસ્ટમર પર, કન્ઝ્યુમર પર. ડાયરેક્ટ ટેક્સ ક્યારે પે કરવાનો હોય? વર્ષે. આખું વર્ષની તમારી ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરતા હતા ને. પણ ઇનડાયરેક્ટ ટેક્સ હોય એ ક્યારે પે કરવાનો? એટ ધ ટાઈમ ઓફ સેલ ઓર પરચેઝ ઓફ ધ ગુડ્સ. બરાબર. પછી એક્ઝામ્પલ, ઇન્કમ ટેક્સ, ટેક્સ ઓન અનડિસ્ક્લોઝ ફોરેન ઇન્કમ, એના પર ડાયરેક્ટ ટેક્સ લાગે. જીએસટી, એક્સાઇઝ ડ્યુટી, કસ્ટમ ડ્યુટી એ ઇનડાયરેક્ટ ટેક્સ. ડાયરેક્ટ ટેક્સ પ્રોગ્રેસિવ નેચરમાં છે અને ઇનડાયરેક્ટ ટેક્સ કેવો છે? રિગ્રેસિવ ઇન નેચર. દાખલા તરીકે ડાયરેક્ટ ટેક્સ કોને લાગે? બધાને જ. ડાયરેક્ટ ટેક્સ કોને લાગે? બધાને જ લાગે ને. કે બધાને ના લાગે? બધાને ના લાગે ને. હા, તો કેમ બધાને ના લાગે? અત્યારના પ્રેઝન્ટ સિનેરિયો પ્રમાણે જેની ઇન્કમ 5 લાખ કરતાં ઓછી છે એને તો કોઈ ટેક્સ જ નહીં ભરવાનો ને. એટલે જેની ઇન્કમ ઓછી છે એની પાસેથી ગવર્મેન્ટ ડાયરેક્ટ ટેક્સ લેતી નથી. પણ જેની ઇન્કમ વધારે છે એની પાસેથી ગવર્મેન્ટ વધારે ટેક્સ લે છે. આપણે સ્લેબ જોયા હતા. 5 થી 10 લાખમાં 20% સ્લેબ હતો. 10 લાખની ઉપર 30% સ્લેબ હતો. બરાબર. પ્લસ સરચાર્જ લાગતો હતો. 50 લાખ સુધીની ઇન્કમ હોય તો કોઈ સરચાર્જ નહીં. 50 લાખથી 1 કરોડ હોય તો 10%, 1 કરોડથી 2 કરોડ 15% સરચાર્જ લાગતો હતો ને. ટેક્સ ઉપર ટેક્સ. તો આને પ્રોગ્રેસિવ ઇન નેચર કહેવાય. કેમ પ્રોગ્રેસિવ? આનાથી દેશની જે ઇન્કમની અસમાનતા છે ને એ ઓછી થશે. કારણ કે જે વધારે ઇન્કમ અર્ન કરે છે એ વધારે ટેક્સ ભરશે. જેની ઓછી ઇન્કમ છે એને ટેક્સ નથી ભરવાનો કે ઓછો ભરવાનો છે. તો ડિફરન્સ ઓછો થાય ને. બટ ઇનડાયરેક્ટ ટેક્સ રિગ્રેસિવ ઇન નેચર છે. રિગ્રેસિવ એટલે પૈસાદાર હોય કે ગરીબ બધાને સેમ જ ટેક્સ ભરવાનો. તો રિગ્રેસિવ એટલે કે પ્રોગ્રેસિવ એટલે કે ઇન્કમની અસમાનતા દૂર કરે છે. જ્યારે રિગ્રેસિવ હોય તો ઇન્કમની અસમાનતા ડિફરન્સ વધારે છે. દાખલા તરીકે મુકેશ અંબાણી પાર્લેજી બિસ્કિટ ખરીદે 5 રૂપિયાવાળું, તો એના પર જેટલો જીએસટી એ પે કરશે એટલો જ જીએસટી તમારે પે કરવાનો છે ને. એવું નહીં કે મુકેશ અંબાણી પૈસાદાર છે એટલે એની પાસે જીએસટી વધારે લઈ લો.
છે એવું? તો because of that it is regressive in nature. Clear?